હાબળ મારી માં મેલડી, જ્યારે જ્યારે તારા મઢમાં આવું છું ને માં, ત્યારે ભિખારી બનીને આવું છું, રાખ બનીને આવું છું. મને ભીખમાં તું મળી જા ની માં. બધું તે આપ્યું છે માં, એ નથી માંગ્યું ને એ તે મને આપ્યું છે. મારે તું જોઈએ છે માં, તારા સિવાય મારે બીજું કઈ નથી જોતું આ જગતના સુખની મહેલપા. મારો હવે હરેક શ્વાસ તને બોલાવે છે માં, મારો હરેક હૃદયનો ધબકારો તને બોલાવે છે. ક્યારે આવીશ માં? હવે તો મારે ડગલું માંડું તો એમ થઈ શકે આજ મારી મેલડી આવશે, કયા રૂપમાં આવશે, ક્યારે આવશે? તારું રૂપ જોવા માટે મળે હવે આંખો તરસે છે. તારા મઢની મેલપા આવીને મળી કાયમી કાહુડા પાડું છું. નથી દેખાતું માં, તું આંધળી બની ગઈ છું. હંમેશા માટે કઉ છું, આજે તને કઉ છું માં, જોજે પતલા બાટવેલા પડ્યા છે, જો બાટ આવડે તો બાટ બનાવી લ્યો. થાળીનો એકો તમારા હાથમાં આવી ગયો ને પછી દુનિયાની કોઈ તાકાત નથી કે આને સુકાવી શકે. દુશ્મનો જયારે લાખ કાવતરા કરે અને તો પણ તમારા માથાનો એક વાળ વાકો નો થાય ને સાહેબ, તેથી સમજી લેજો કે તમારા મઢની મેલ પાસે ધરમ બેહું છે ને, જે મેલડી બેહી છે ને, એ બે ડગલા મોર હાલી જાય છે. અને આપણા વડવા આપણા ગઢિયા તો એમ કહી ગયા છે કે વાંજા હવે કોઈ વરતિયા ને નાખે તારી માથે 84 દેવની સોટ. જેથી હોપટ હજીવન થાય અને મરી ગયેલા મરદા ન ઉભા કરે તો મેલડી ન કહેવાય. આ ધર્મ છે સાહેબ, આ દેવી છે. પણ દેવી ક્યારે આવે, મેલડી ક્યારે મળે? આ હૃદયની માલિપા, આ દિલના ધબકારે ધબકારે જેથી મેલડીનું નામ લખ્યું હોય ને ત્યારે ભગવતી મળે. તમે મેલડી મેલડી આમ હાથની મેલપા માળા લઈને મેલડી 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 કર્યા કરો એમ ન મળે. એના માટે તો હાડનું હોમવું પડે. એના માટે તો આ રગે રગમાં જે લોહી દોડ્યું જાય છે ને, ત્યાં મેલડીના નામને દોડાવવું પડે કે મળી આ જગતના શોકની મેલપા તારા નામનો મળી. આ ભગવો ભેગ પહેરો છે, મને મારી નતો તું. તેથી દેવી આવીને કહેવા લાગે કે દીકરા, मैं जब से मसानी मेलड़ी का भक्त बना हूँ ना, मेरी जिंदगी में खुशियाँ ही खुशियाँ है. और मुझे क्या चाहिए, मेरी माँ मेरे साथ है. मैं जब से मसानी मेलड़ी का भक्त बना हूँ ना, मेरी जिंदगी में खुशियाँ ही खुशियाँ है. और मुझे क्या चाहिए, मेरी माँ मेरे साथ है. मैं जब જગતની મહિમા બધા ભલે તારો સાથ મૂકી દે, પણ તું મેલડી વાળો છો. આ જગતની મહિમા જે મેલડી વાળા હોય ને, દુઃખ હોય આ બળ્યો